સિદ્ધપુરમાં લવિનાનો મૃતદેહ પાણીની પાઇપલાઇનમાંથી મળી આવ્યો હતો અને લવિનાના અપમૃત્યુ કેસનો મામલો હવે સીઆરડી ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવા પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે માંગ કરી છે. પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે મૃતક લવિનાના પરિવારની મુલાકાત લીધી હતી, સાથે ચંદનજી ઠાકોરે મૃતક લવિનાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ચંદનજી ઠાકોરે પાણીની ટાંકીની મુલાકાત લઈ સ્થિતિની સમીક્ષા કરી સિદ્ધપુર નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે ચર્ચા કરી હતી. નગરપાલિકાની બેદરકારીને લઈને ધારાસભ્યએ પ્રશ્નો પણ કર્યા હતા. આટલા સમયથી ઘટના ઘટી છે, હજી સુધી એનો કોઈ અતો પતો નથી. પોલીસ રિપોર્ટ કે મેડિકલ રિપોર્ટ જે આવ્યો હોય તે પણ મને ખુદને એવી શંકા વ્યક્ત થાય છે કે આમાં ક્યાંક ને ક્યાંક દાળમાં કાળો હોય એવું રંધાઈ રહ્યું હોવું મને સ્પષ્ટપણે દેખાય છે. મારી એસપી સાહેબને અને શિખપુરની પોલીસને વિનંતી છે કે આની ખરેખર તપાસ થવી જોઈએ. જે તપાસ થઈ હોય ના થઈ હોય પણ ફરી તપાસ જોવાનાથી ના થઈ તો શિયાળી ક્રાઇમમાં પણ તપાસ સોંપીને તાત્કાલિક ધોરણે આવી તપાસ થવી જોઈએ અને આ દીકરીના પરિવારને ન્યાય મળવો જોઈએ એવી મારી સરકાર જોડે અપીલ નવી.